લુક વાઇઝ એકદમ ડિલિશિયસ અને ટેસ્ટ વાઇઝ એકદમ સુપર્બ લાગે એવી રતાળુની સૂકી ભાજી આ તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ. હેલો ફ્રેન્ડ્સ, હું મેરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી કાઠિયાવાડી કુકિંગ ચેનલમાં. આજે આપણે બનાવવાના છે ઉપવાસમાં ખવાય એવી રતાળુની સૂકી ભાજી. સૂકી ભાજી બનાવવાનો પ્રોસેસ એકદમ સિમ્પલ છે. 10 મિનિટમાં ભાજી રેડી થઈ જાય છે અને ખાવામાં ટેસ્ટી લાગે છે. તો ચાલો આવી ચટપટી અને મીઠી રતાળુની સૂકી ભાજી બનાવવાનો પ્રોસેસ સ્ટાર્ટ કરી દઈએ. રતાળુની સૂકી ભાજી બનાવવા માટે સૌપ્રથમ આપણે આ 250 ગ્રામ જેટલા રતાળુ લીધા છે. આ જમીનમાં થાય છે એટલે એના પર ઘણી માટી હોય છે, એટલે આપણે બાફતા પહેલાં આને ધોઈ લેવાના છે. તો આ કાચા રતાળુ છે 250 ગ્રામ જેટલા. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. ઉપવાસ હોય તો તમે સિંધા લૂણ લઈ શકો છો. આ 10 થી 12 દાણા મરી છે. આ વઘાર માટે જીરું લીધું છે 1 ચમચી ભરીને. આ વઘાર માટે તેલ લીધું છે 3 થી 4 ચમચી. આ લીલા મોળા મરચાં લીધા છે. જો તીખાસ ખાતા હોય તો તીખા મરચાં લઈ શકો છો. આ મેં કમસે કમ 10 થી 12 મોળા મરચાં લીધા છે. સ્વાદ માટે લીમડો લીધો છે. લીમડો સ્કીપ કરવો હોય તો પણ ચાલે છે. આ એક લીંબુ છે અને ગાર્નિશિંગ માટે કોથમીર છે. લીંબુ આપણે અડધું જ લેવાનું છે, વધારે ખાટું નથી બનાવવાનું. તો આટલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણે રતાળુની સૂકી ભાજી બનાવશું. સૌ પ્રથમ તો આપણે રતાળુને ધોઈને કાપીને બાફવા મૂકી દઈશું અને આપણી પાસે આ જે મરચાં છે એનો આપણે બારીક ભૂક્કો કરી લઈશું. અધકચરા આપણે એને વાટી લઈશું. અને જે આપણી પાસે મરી લીધા છે એ મરી પણ આપણે અધકચરા વાટી લઈશું. જીરું જો વાટીને નાખવું હોય તો જીરું પણ વાટીને નાખી શકાય છે. તો આ મરચાં આપણે પહેલાં ક્રશ કરી લઈએ. આપણા રતાળું બફાઈને રેડી થઈ ગયા છે. 2 ટુકડા કરીને બાફવા મૂક્યા હતા એટલે જલ્દી બફાઈ જાય. મરીનો પણ ભૂક્કો કરી લીધો છે, જીરાનો પણ ભૂક્કો કરી લીધો છે એક સાઈડ, અને જે મરચાં છે એને પણ આપણે મિક્સરમાં અધકચરા વાટી લીધા છે. તો સૌપ્રથમ આપણે રતાળુની છાલ કાઢી લઈશું. આ રતાળુની છાલ કાઢતી વખતે એના મૂળિયા એકદમ અંદર સુધી ગયા હોય છે, તો એ કાઢી લેવાના. અને હવે આપણે આના બારીક ટુકડા કરી લઈશું. હવે એક કઢાઈમાં આપણે તેલ મૂકશું. જાડા તળિયાનું વાસણ લેવાનું છે. બાકી આની અંદર સાકરનું પ્રમાણ હોય છે એટલે એ નીચે બેસી જશે, એટલે જાડા તળિયાનું કોઈ બી વાસણ હોય એ લેવાનું છે. હવે અંદર આપણે તેલ એડ કરી દઈશું. તેલ થઈ જાય એટલે અંદર જીરું જે આપણે થોડોક ભૂક્કો કરી લીધો તો કચરો એ એડ કરશું. તમે આખું જીરું પણ યુઝ કરી શકો છો. હવે આપણે આને વ્યવસ્થિત હલાવી લઈશું. જીરું તેલમાં વ્યવસ્થિત તતડાઈ જાય એટલે એમાં લીમડાના પાન લીધા છે, મીઠા લીમડાના, એ એડ કરશું. અને જે આપણે મરચાં અધકચરા વાટ્યા હતા એ એડ કરશું. એડ કરીને તરત જ આપણે એને હલાવી નાખવાનું છે, બાકી મરચાં નીચેથી બળી જશે. આ હલાવ્યા પછી મરચું બરાબર તેલની અંદર એડ થઈ ગયા પછી જે આપણે ટુકડા કર્યા છે રતાળુના એ અંદર એડ કરી લઈશું. આ પ્રોસેસ ધીમી આંચ પર જ કરવાનું છે, બાકી નીચેથી આ ભાજી ચોટી જાય છે. હવે ઉપરથી આપણે મીઠું એડ કરવાનું છે. સિંધા લૂણ ઉપવાસ હોય તો સિંધા લૂણ વાપરવાનું છે, બાકી આપણું નોર્મલ મીઠું ચાલે છે. આ વ્યવસ્થિત મરચું અને જે આપણે જીરા પાવડર છે તેલમાં નાખ્યો તો એ બરાબર રતાળુમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને ધીમી આંચ પર રહેવા દેવાનું છે. આ વ્યવસ્થિત બધું મરચું અને રતાળું મિક્સ થઈ જાય પછી આપણે ઉપરથી જે મરીનો પાવડર કર્યો હતો એ એડ કરવાનો છે અને વ્યવસ્થિત એને હલાવી લેવાનું છે. આ રતાળું ગેસ કરે છે એટલે એની અંદર મરીનો ભૂક્કો નાખવો જરૂરી છે, કેમ કે ઉપવાસ હોય છે એટલે આપણે કાંદા લસણ યુઝ કરતા નથી. હવે જે લીંબુ લીધું હતું એમાંથી અડધું લીંબુ આમાં એડ કરી દઈશું રસ કાઢીને, અને પછી વ્યવસ્થિત એને પાછું હલાવી લેશું. અને આને હલાવતા રહેવાનું છે, બાકી નીચેથી આ ભાજી ચોટી જાય છે. હવે 2 મિનિટ માટે આપણે એને ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે ચેક કરી લઈએ. આપણી ભાજી એકદમ જ રેડી થઈ ગઈ છે સર્વ કરવા માટે. તો હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. આપણી ભાજી આપણે સર્વ કરી લઈએ પ્લેટમાં. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે.
ચટપટો એવો ખાટો મીઠો અને સ્લાઇટ તીખો એનો ટેસ્ટ લાગે છે. ઉપવાસમાં ઘણીવાર શું થાય છે, બટેટાની ભાજી ખાઈ ખાઈને કંટાળી જઈએ છીએ, તો આ રતાળુની સૂકી ભાજી ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે ગાર્નિશિંગ માટે જે કોથમીર લીધી હતી એ આપણે એડ કરી લઈશું. જો તમને આ મારી રેસિપી ગમે તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો જેથી મારી બધી રેસિપીની નોટિફિકેશન તમને મળતી રહે. થેન્ક યુ.